હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો લેક્ચરમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું કે તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજના આ વિડીયો લેક્ચરમાં આપણે MCQ વિશે વાત કરીશું, જેમાં આપણે મોડ્યુલ 3ના MCQ વિશે ચર્ચા કરીશું, કે જેના અંદર આપણે જોઈન્ટ્સ એટલે કે વાયરના જોઈન્ટ, તેના સોલ્ડરિંગ, UG કેબલ્સ, જે એના ઉપર જે લેસન્સ આપણે ભણ્યા છે તેના ઉપરના MCQ એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપ ક્વેશ્ચન્સની આપણે અહીંયા ચર્ચા કરવાની છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોને એન્ડ સુધી જોજો અને દરેક MCQને સમજવાનો પૂરેપૂરો પ્રયત્ન કરજો. આમાંથી તમારે એક્ઝામ માટે IMP MCQ પૂછાઈ શકે છે. તો દરેક MCQને સમજવાનો અને તમારી નોટબુકમાં લખવાનો પ્રયત્ન કરજો, જેથી તમારે દરેક MCQ સમજમાં આવી જાય અને તમારે યાદ રહી જાય. સૌ પ્રથમ આપણે સેમિસ્ટર 1ના મોડ્યુલ 3ના લેવલ 1ના MCQ વિશે ચર્ચા કરીશું. આગળમાં આપણે જે મોડ્યુલ જોયા 1 અને 2, તેમાં જો તમે તે વિડીયો ન જોયા હોય તો ઉપર બ્લિંક થતી લિંક પર તમે ક્લિક કરીને મોડ્યુલ 1ના MCQ તમે જોઈ શકો છો. આપણા મોડ્યુલ 3ના MCQની આપણે શરૂઆત કરીએ, જેમાં સૌ પ્રથમ લેવલ 1ના MCQ વિશે વાત કરીશું. લેવલ 1ના MCQમાં પહેલો જે MCQ છે તે છે, વોટ ઇઝ ધ પોસિબલ રેન્જ ટુ મેઝર ધ સાઇઝ ઓફ ધ વાયર ઇન અ સ્ટાન્ડર્ડ વાયર ગેજ. એ સ્ટાન્ડર્ડ વાયર ગેજમાં SWGમાં વાયરના કદને માપવા માટે સંભવિત શ્રેણી કેટલી છે, કેટલી સંભવિત શ્રેણી છે? તો આન્સર આવશે D, 0 થી 36. બરાબર, 36 રેન્જ સુધીના તમારે ગેજ આપેલા હોય છે અને તે અલગ અલગ 36 ગેજના વાયરના કેબલ માર્કેટમાં અવેલેબલ હોય છે અને તે વાયર ગેજના અંદર જે 36 ખાંચા આપેલા હોય છે એ ખાંચા પરથી આપણે કેબલની સાઇઝ નક્કી કરી શકીએ છીએ કે કઈ કેબલ કઈ SWGનો છે. આપણો જે વાયર હોય જે સ્લોટમાં જાય તે એટલા SWGનો તે વાયર કહેવાશે. બીજો જે, વોટ ઇઝ ધ નેમ ઓફ ધ વાયર જોઈન્ટ. નીચે ફિગરમાં તમારે જે જોઈન્ટ આપ્યો છે તે વાયર જોઈન્ટનું નામ શું છે, કયા પ્રકારનો વાયર જોઈન્ટ તેને કહેવામાં આવે છે? તો તમારે દરેક જોઈન્ટના પ્રકાર ખબર હોવી જોઈએ, કયો જોઈન્ટ કયા પ્રકારનો હોય છે. તેમાંથી આપણે જે અહીંયા આપ્યો છે તેનો આન્સર છે B, ક્નોટેડ ટેપ જોઈન્ટ. બરાબર, જેના અંદર શું હોય છે કે જે કેબલ હોય છે, બે કેબલ, એ બે કેબલમાંના એક કેબલને વચ્ચેથી ઇન્સ્યુલેશન રિમૂવ કરવામાં આવે છે અને બીજા કેબલને આગળના છેડાને ઇન્સ્યુલેશન રિમૂવ કરી તેને વચ્ચે જે છોલેલો ઇન્સ્યુલેશન છે તેના ઉપર ચડાવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે તે છે, વોટ ઇઝ ધ નેમ ઓફ ધ પાર્ટ માર્ક એઝ અ SX ઇન ધ અંડરગ્રાઉન્ડ કેબલ. નીચે તમારે જે અંડરગ્રાઉન્ડ કેબલ આપ્યો છે તે અંડરગ્રાઉન્ડ કેબલમાં જે X તરીકે જે માર્કિંગ કરેલું છે તે ચિહ્ન કયો ભાગ દર્શાવે છે, તે ભાગનું નામ શું છે તે જણાવવાનું છે. તો તેનો કરેક્ટ આન્સર આવશે બેડિંગ, કે જે X તરીકે જે ભાગ દર્શાવે છે તે ભાગ એ અંડરગ્રાઉન્ડ કેબલમાં બેડિંગ તરીકે ઓળખાય છે, તે ભાગનું નામ શું છે, બેડિંગ. આમ અંડરગ્રાઉન્ડ કેબલના દરેક પાર્ટના નામ પણ તમારે યાદ હોવા જોઈએ, તેમાંથી કોઈ પણ પાર્ટનું નામ તમારે આ રીતના X તરીકે ડિફાઇન કરીને તમારે આકૃતિ આપીને પૂછી શકે છે. નેક્સ્ટ છે, વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ XLPE કેબલ, કે XLPE કેબલનું આપણું પૂરું નામ શું છે? તો નીચે તમારે 4 ઓપ્શન્સ આપેલા છે, જેમાં XLPEના અલગ અલગ ફૂલ ફોર્મ આપેલા છે, જેમાં આપણો જે કરેક્ટ આન્સર છે તે છે ક્રોસ લિંક્ડ પોલીઇથિલિન. બરાબર, કરેક્ટ આન્સર શું આવશે, ક્રોસ લિંક્ડ પોલીઇથિલિન, કે તે જે કેબલ હશે તે પોલીઇથિલિનમાંથી બનાવેલો હશે અને તે ક્રોસ લિંક્ડ હશે. બરાબર, એટલે તેનું નામ શું આપ્યું છે, ક્રોસ લિંક પોલીઇથિલિન, XLPE જેને શોર્ટ ફોર્મમાં કહેવામાં આવે છે.
નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, હાઉ મેની ઇલેક્ટ્રોન્સ આર ધેર ઇન ધ વેલેન્સ સેલ ઓફ અ કોપર એટમ, કે કોપર અણુના વેલેન્સ સેલમાં કેટલા ઇલેક્ટ્રોન છે. જે કોપરનો અણુ હોય છે તેનો વેલેન્સ એટલે કે સૌથી લાસ્ટ ઓર્બિટના અંદર કેટલા ઇલેક્ટ્રોન આવેલા હોય છે, તો આન્સર શું આવશે, એ 1. બરાબર, જે કોપરનો અણુ હોય એમાં સૌથી બહારની જે ઓર્બિટ હોય જેને વેલેન્સ સેલ કહેવામાં આવે છે તેના અંદર ઇલેક્ટ્રોનનો ફક્ત એક જ ઇલેક્ટ્રોન હોય છે. એટલા માટે જ કોપરના અણુને શું કહેવામાં આવે છે, ડોનર. બરાબર, એટલે કે એ શું કરી દેશે, એક ઇલેક્ટ્રોનને ડોનેટ કરી દેશે, બીજા કોઈ એટમને આપી દેશે. બીજું વાત કરીએ તો આન્સર છે 6 નંબરનો જે ક્વેશ્ચન છે તે છે, વોટ ઇઝ ધ યુનિટ ઓફ ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ, કે ઇન્સ્યુલેશન પ્રતિરોધનો એકમ શું છે, ઇન્સ્યુલેશન પ્રતિરોધ શામાં માપવામાં આવે છે. તો નીચે આપેલા ઓપ્શનમાંથી જે કરેક્ટ આન્સર આવશે તે છે ડી, કે જે મેગા ઓમમાં મેઝર કરવામાં આવે છે. જે તમારું જે ઇન્સ્યુલેશન પ્રતિરોધ છે એ શામાં મેઝર થશે, મેગા ઓમમાં. બરાબર, પ્રતિરોધ તો ઓમમાં જ થશે પણ ઇન્સ્યુલેશન જે હશે એ મેગા ઓમમાં મેઝર થશે. આ વસ્તુ યાદ રાખવાની, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ મેગા ઓમમાં મેઝર કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે તે છે, વોટ ઇઝ ધ નેમ ઓફ ધ પાર્ટ માર્ક્ડ એસ એક્સ ઇન યુજી કેબલ, કે આગળ જે ક્વેશ્ચન હતો તે મુજબ નીચે જે યુજી કેબલ આપ્યો છે તેના અંદર એક્સ તરીકે જે ચિહ્ન દર્શાવેલ છે તે ભાગનું નામ શું છે. તો આગળ આપણે બેડિંગને પૂછવામાં આવ્યું હતું, અહીંયા આગળ જે પૂછ્યું છે તેનો જે કરેક્ટ આન્સર આવશે, નીચે ઓપ્શન્સ આપેલા છે જેના અંદર પહેલું ઓપ્શન છે સર્વિંગ, બેડિંગ, આર્મનિંગ કે લીડરશીપ. બરાબર, તો જે કેબલ હોય તેના ઉપર લીડ સીડનું પડ ચડાવેલું હોય છે. બરાબર, જેથી શું થાય કે તેને કોઈ પણ મિકેનિકલી તેના ઉપર નુકસાન ન પહોંચે એટલા માટે. નેક્સ્ટ છે, વોટ ઇઝ ધ નેમ ઓફ ધ જોઈન્ટ. બરાબર, નીચે ફિગરમાં તમારે જે દર્શાવેલ છે તે કયા પ્રકારનો જોઈન્ટ છે, જોઈન્ટનું નામ શું છે. તો ધ્યાનથી જોશો તો બે કેબલને એકબીજા સાથે શું કરેલા છે, ટ્વિસ્ટ કરેલા છે. તો આ પ્રકારનો જે જોઈન્ટ છે એ જોઈન્ટનું નામ શું આવશે, મેરિટ જોઈન્ટ. બરાબર, એ શું એકબીજાથી શું કરેલા છે, મેરિટ કરેલા છે, એકબીજાથી ટ્વિસ્ટ કરેલા છે. તેના જે અંદરના તાર આવે તે તારને એકબીજાથી ટ્વિસ્ટ કરેલા છે જેને મેરિટ જોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે ક્વેશ્ચન્સની વાત કરીએ તો તેમાં પણ તમારે એક ઇન્ટરનલ કેબલ દર્શાવેલ છે જે ફિગરમાં તમે જોઈ શકો છો. તો એનું નામ પૂછ્યું છે કે નેમ ધ પાર્ટ માર્ક એઝ એક્સ ઓફ બેલ્ટેડ યુજી કેબલ, કે બેલ્ટેડ યુજી કેબલના એક્સ તરીકે જે માર્ક કરેલ છે તે ભાગનું નામ શું છે. તો તેનો કરેક્ટ આન્સર શું આવશે, સી, લીડ સીટ. બરાબર, આગળ જે આપણે પૂછેલો તે આડો બતાવેલો હતો. બરાબર, અને આ જે છે તે ક્રોસ સેક્શનલ એરિયા દર્શાવેલ છે કેબલનું, જેના અંદર તમે જોશો કે કંડક્ટરના ઉપર શું આપેલું છે, લીડ સીટ. એટલે લીડ સીટનો તમારે ક્રોસ સેક્શનલ અને જે આગળ ફિગર આપેલી તે બંને તે ખ્યાલ હોવો જોઈએ. એટલે આપણે કેબલના દરેક ભાગો વિશે જાણકારી હોવી જોઈએ કે કયા ભાગનું શું નામ છે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનમાં જો કોઈ ફસાયેલ વાહક, બરાબર, એ 7x1.40 કદની 10 square mm કેબલ તરીકે નિયુક્ત કરવામાં આવે છે તો તેના અંદર 1.40 નંબર શું રજૂ કરે છે. તો તેનો આન્સર શું આવશે, ડી, કે ડાયામીટર ઓફ ઇચ કંડક્ટર, કે દરેક ડાયામીટરનો કંડક્ટર તે દર્શાવશે. કે જે 10 square mm જે કેબલ છે તેના અંદર જેટલા બી કંડક્ટર છે તે કંડક્ટરની પર, એટલે કે દરેક કંડક્ટરની, ઇચ કંડક્ટરની જે ડાયામીટર છે તે ડાયામીટર શો કરશે, કે 1.40 એ દરેક કેબલના કંડક્ટરનો ડાયામીટર છે. નેક્સ્ટ છે, વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી ઓફ એલ્યુમિનિયમ કંડક્ટર, કે એલ્યુમિનિયમ કંડક્ટર વાહકની વિદ્યુત વાહકતાનું મૂલ્ય શું છે. તો નીચે તમારે ઓપ્શનલ આપેલા છે, એ ઓપ્શનમાં જે કરેક્ટ આન્સર છે તે છે સી, 35 મો પર મીટર.
બરાબર. હવે અહીંયા આપણે શું જોઈએ છે, વાહકની વિદ્યુતા, સોરી વાહકની વિદ્યુત વાહકતાનું મૂલ્ય કાઢવાનું છે. તો એ શેમાં આવે, મો પર મીટરમાં આવશે. અને તેની વેલ્યુ કેટલી આવશે, 35, એટલે કે 35 મો પર મીટર. તે કોઈપણ કંડક્ટરની શું કહેવાય, કંડક્ટિવિટી કહેવાશે. એટલે કંડક્ટિવિટી મો પર મીટર પર માપવામાં આવે છે. નેક્સ્ટ છે, વોટ ઇઝ ધ રેટિંગ ફેક્ટર ઓફ કેબલ પ્રોવાઈડેડ વિથ કોર્ડ્સ એસેસ કરંટ પ્રોટેક્શન, કે બરછટ અતિરિક્ત કરંટ સુરક્ષા સાથે પ્રદાન થયેલ કેબલનું રેટિંગ પરિબળ શું હોય છે? તો તેનો આન્સર શું આવશે, બી 1.23. બરાબર. તે શું છે, કેબલનું રેટિંગ છે. શાના માટેનું, તો કે કોર્ડ્સ એસેસ કરંટ પ્રોટેક્શનનું. બરાબર, જે 1.11 છે એ ફોર્મ ફેક્ટર તરીકે ઓળખવામાં આવે છે. એટલે એ આન્સર નહીં આવે, આન્સર શું આવશે, બી. નેક્સ્ટ એક ક્વેશ્ચન છે, તે ક્વેશ્ચન છે, વોટ ઇઝ ધ સાઇઝ ઓફ ન્યુટ્રલ કંડક્ટર કમ્પેર ટુ ફેઝ કંડક્ટર ઇન યુજી કેબલ, કે યુજી જે કેબલ હોય છે તેના તબક્કામાં વાહકની તુલનામાં, એટલે કે જે મેઇન કંડક્ટર હોય તેની તુલનામાં જે આપણો ન્યુટ્રલનો વાહક જે હોય છે, જે કંડક્ટર હોય છે, તેનું કદ કેવું હોય છે? તેનો કરેક્ટ આન્સર આવશે બી, કે હાફ સાઇઝ ઓફ ફેઝ કંડક્ટર, કે બાકીના જે કંડક્ટર હોય છે તેના એનો જે ડાયામીટર હોય, તેની જે સાઇઝ હોય એનાથી અડધી સાઇઝ હોય. એટલે કે RYB જો 4 mm ડાયામીટરના હોય તો એના સાથેનો જે ન્યુટ્રલ હોય તેનો ડાયામીટર કેટલો હશે, 2 mm. બરાબર, એટલે કે એનાથી અડધો. એટલે ન્યુટ્રલ વાયર એ બાકીના જે ફેસ કંડક્ટર હોય એ ફેસ કંડક્ટરથી કેવો હશે, અડધી સાઇઝનો હશે. નેક્સ્ટ છે, વોટ ઇઝ ધ નેમ ઓફ ધ ટૂલ, નીચે દર્શાવેલ સાધનનું નામ શું છે. નીચે તમારે ફિગર દર્શાવેલ છે, તે ફિગરના અંદર જે સાધન આવ્યું છે તે સાધનનું નામ શું છે? તો આન્સર આવશે સી, શું આવશે, ક્રિમ્પિંગ ટૂલ. તે એક ક્રિમ્પિંગ ટૂલ છે કે જેના દ્વારા આપણે શું કરવામાં આવે છે, કે કેબલના ઉપર લગને જોઈન્ટ કરવામાં આવે છે. તો ફિગરમાં દર્શાવેલ જે સાધન છે તે સાધનનું નામ છે ક્રિમ્પિંગ ટૂલ. નેક્સ્ટ કે ક્વેશ્ચન્સ છે, તે ક્વેશ્ચન્સ છે કે વોટ ઇઝ ધ યુનિટ ઓફ ક્વોન્ટિટી ઓફ ઇલેક્ટ્રિસિટી, કે વીજળીની માત્રા માટે એકમ શું છે. કે ઇલેક્ટ્રિસિટી જે હોય તેનો એકમ શું હોય, તેને સામાં મેઝર કરવામાં આવે. આપણા ઘરે જે લાઇટ બિલ આવે છે, તે લાઇટ બિલ સામાં મેઝર કરવામાં આવે છે. તો આન્સર આવશે બી, શું આવશે, કુલમ. કે આપણી જે ઇલેક્ટ્રિસિટી છે તે ઇલેક્ટ્રિસિટીનો જે ક્વોન્ટિટી હોય તે ક્વોન્ટિટીનું યુનિટ શું આવશે, કુલમ, કે તે કુલમના અંદર મેઝર કરવામાં આવશે. ઇલેક્ટ્રિસિટી શું છે, એક પ્રકારનો ચાર્જ છે. જે એક કરતાં વધારે જો ચાર્જ હોય તો તેને શું કહેવામાં આવશે, કુલમ. તેનો એકમ શું આવશે, કુલમ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તે છે, વોટ ઇઝ ધ નેમ ઓફ ધ સોલ્ડરિંગ મેથડ. નીચે ફિગરમાં તમારે જે મેથડ દર્શાવી છે તે સોલ્ડરિંગની કઈ મેથડ છે, કઈ મેથડથી તે સોલ્ડરિંગ કરવામાં આવે છે, તે પદ્ધતિનું નામ આપણે આન્સરમાં આપવાનું છે. તો નીચે તમારે અલગ અલગ પદ્ધતિના નામ આપેલા છે, જેમાં કરેક્ટ આન્સર જે છે તે છે સી, સોલ્ડરિંગ ગન. તમે જોશો તો હાથમાં એક ગન છે જેની મદદથી આપણે સોલ્ડર કરી રહ્યા છે. તો તે આ પદ્ધતિને આપણે સોલ્ડરિંગ ગનની પદ્ધતિ કહીશું, કે સોલ્ડરિંગ ગનની મદદથી સોલ્ડરિંગ કરવામાં આવી રહ્યું છે. તો આમ સોલ્ડરિંગની જુદી જુદી પદ્ધતિનો પણ તમારે ખ્યાલ હોવો જોઈએ. બરાબર, કોઈ પણ એક પદ્ધતિ તમારે MCQ તરીકે બનાવીને પૂછી શકે છે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વોટ ફોર્મ્યુલા ઇઝ યુઝ ટુ ફાઇન્ડ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, કે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સને શોધવા માટે કયું ફોર્મ્યુલા ઉપયોગમાં લેવામાં આવે છે. નીચે તમારે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ એટલે કે EMFના જુદા જુદા ઇક્વેશન્સ આપેલા છે. તો તેમાંથી કરેક્ટ આન્સર જે આવશે તે છે બી, EMF ઇઝ ઇક્વલ ટુ પોટેન્શિયલ ડિફરન્સ વત્તા વોલ્ટેજ ડ્રોપ, કે જે બે પોઈન્ટ વચ્ચે જે ડિફરન્સ આવે વોલ્ટ ચાર્જનો, તે અને બેના વચ્ચે થતો વોલ્ટેજ ડ્રોપ, એ બેનો તમે સરવાળો કરો એટલે તમારે EMF મળશે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વોટ ઇઝ ધ કરંટ રેટિંગ ફેક્ટર ફોર
ક્લોઝ એસેસ કરંટ પ્રોટેક્શન ઓફ કેબલ, કે કેબલના વધુ પડતા કરંટ સંરક્ષણ માટે કરંટ રેટિંગ પરિબળ શું છે, કે એનું કરંટ રેટિંગ કેટલું હોવું જોઈએ? તો આન્સર આવશે સી 1.23, કે કરેક્ટ આન્સર આવશે 1.23, કે ભાઈ કરંટ રેટિંગ એનું 1.23 હોવું જોઈએ. જ્યારે પણ આપણે એસેસ કરંટ પ્રોટેક્શનની વાત કરતા હોય કેબલની, તો ત્યારે કરંટ રેટિંગ કેટલો આવશે? 1.23. નેક્સ્ટ અને લેવલ વનનો જે લાસ્ટ ક્વેશ્ચન છે તે છે, વોટ ઇઝ ધ નેમ ઓફ ધ સોલ્ડરિંગ મેથડ, કે સોલ્ડરિંગ પદ્ધતિનું નામ શું છે? આગળ આપણે એક જોઈતી અહીંયા આગળ દર્શાવેલ ફિગરમાં તમારે જે સોલ્ડરિંગ પદ્ધતિ છે તે સોલ્ડરિંગ પદ્ધતિ કઈ છે તે આપણે દર્શાવવાની છે. તો નીચે આપેલા ઓપ્શનમાંથી કરેક્ટ આન્સર આવશે ડી, ટેમ્પરેચર કંટ્રોલ સોલ્ડરિંગ, બરાબર, કે જે તમારી મેથડ ફિગરમાં દર્શાવેલ છે તેનું નામ આવશે ટેમ્પરેચર કંટ્રોલ. એટલે કે ટેમ્પરેચર એટલે કે તાપમાનનું નિયંત્રણ કરીને જે સોલ્ડરિંગ કરવામાં આવે છે તે પદ્ધતિ અહીંયા દર્શાવેલ છે, તો આવશે ટેમ્પરેચર કંટ્રોલિંગ મેથડ. આપણે આમ અહીંયા લેવલ વનના એમસીક્યુ વિશે ચર્ચા કરી, જેના અંદર 19 એમસીક્યુ વિશે આપણે ભણ્યા. જો તેમાંથી કોઈ પણ એમસીક્યુ વિશે તમારે સમજમાં ન આવ્યું હોય યા કોઈ ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. હવે આપણે સેમિસ્ટર 1ના મોડ્યુલ 3 અને લેવલ 2ના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. જો તમે મોડ્યુલ 2ના એમસીક્યુ ન જોયા હોય તો ઉપર બ્લિંક થતી લિંક પર ક્લિક કરીને તમે મોડ્યુલ 2ના એમસીક્યુનો વિડીયો જોઈ તમે તે એમસીક્યુ ભણી શકો છો. તો ચાલો હવે આપણે લેવલ 2ના એમસીક્યુ વિશે ચર્ચા કરીએ. એમાં જે પહેલો ક્વેશ્ચન છે તે છે કે વોટ ઇઝ ધ કરંટ કેરિંગ કેપેસિટી ઓફ 32 એમ્પીયર રેટેડ કેબલ ઇફ ઇટ ઇઝ પ્રોટેક્ટેડ બાય ધી રીવાયરેબલ ફ્યુઝ, કે 32 એમ્પીયર રેટેડ કેબલની કરંટ વહન ક્ષમતા કેટલી છે જો તે પુનઃપ્રાપ્ત કરી શકાય તેવા ફ્યુઝ દ્વારા સુરક્ષિત છે. જો કોઈ રીવાયરેબલ ફ્યુઝ એટલે કે જેને ફ્યુઝના તારને બદલી શકાય તેવા ફ્યુઝની 32 એમ્પીયર રેટેડ કેબલ કેપેસિટી હોય તો તેની કરંટ કેપેસિટી કેટલી હોવી જોઈએ? તો આન્સર આવશે 26 એમ્પીયર, બરાબર. તો 26 એમ્પીયરની આપણે શું કરવું પડે? 26 એમ્પીયરનો એવો તાર લગાવવો પડે કે જેનાથી આપણો જે રીવાયરેબલ ફ્યુઝ છે એ આપણા ઇક્વિપમેન્ટને પ્રોટેક્ટ કરી શકે. બીજો જે ક્વેશ્ચન છે તે છે કે વિચ ટાઈપ ઓફ સોલ્ડરિંગ ફ્લક્સ ઇઝ યુઝ ફોર સોલ્ડરિંગ ગેલ્વેનાઇઝ આયન, સોલ્ડરિંગ ગેલ્વેનાઇઝ આયન માટે કયા પ્રકારના સોલ્ડરિંગ ફ્લક્સનો ઉપયોગ થાય છે? કે આપણે જ્યારે ગેલ્વેનાઇઝ્ડ આયન એટલે કે ગેલ્વેનાઇઝનો કોઈ પણ કંડક્ટર યા આયન હોય તેને આપણે સોલ્ડરિંગ કરવું હોય તો તેના માટે કયા પ્રકારનો ફ્લક્સ વપરાશે? તો આન્સર આવશે હાઇડ્રોલિક એસિડ. હાઇડ્રોલિક એસિડના ફ્લક્સની મદદથી આપણે ગેલ્વેનાઇઝ આયનના ઉપર સોલ્ડરિંગ કરી શકીએ છીએ. તો સોલ્ડરિંગને લગતા ઘણા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે જે તમને ધ્યાનમાં રાખવા જરૂરી છે, અને સોલ્ડરિંગની પદ્ધતિઓ પણ આપણા માટે મોસ્ટ IMP છે. બીજો જે ક્વેશ્ચન છે તે છે કે વિચ મેથડ ઓફ સોલ્ડરિંગ ઇઝ યુઝ ફોર ક્વોન્ટિટી પ્રોડક્શન એન્ડ ફોર ટેનિંગ વર્ક, સોલ્ડરિંગ કઈ પદ્ધતિનો ઉપયોગ જથ્થાના ઉત્પાદન અને ટેનિંગ કામ માટે થાય છે? હવે નીચે આપેલી જે સોલ્ડરિંગની પદ્ધતિઓ છે તેમાંથી કઈ પદ્ધતિ બરાબર આપણે ક્વોન્ટિટીના પ્રોડક્શન માટે અને ટેનિંગ માટે કરી શકીએ છીએ? તો આન્સર આવશે ડીપ સોલ્ડરિંગ, કે ડીપ સોલ્ડરિંગની મદદથી આપણે ટેનિંગ કરી શકીએ છીએ, અને તેનાથી શું થશે કે ક્વોન્ટિટીનું જે પ્રોડક્શન છે એ પણ વધશે. એટલે હંમેશા જ્યારે કોઈ પણ ક્વોન્ટિટીનું પ્રોડક્શન યા ટીનિંગ કરવાનું હોય ત્યારે આપણે ડીપ સોલ્ડરિંગની પદ્ધતિથી સોલ્ડરિંગ કરવું જોઈએ. નેક્સ્ટ જે છે તે છે, વોટ ઇઝ ધ પર્પઝ ઓફ સર્વિંગ લેયર ઇન અંડરગ્રાઉન્ડ કેબલ, કે ભૂગર્ભ કેબલમાં જ્યારે સર્વિંગ સ્તરનો હેતુ શું છે? આપણે જાણીએ છીએ કે જે કેબલના ભાગો છે તેના અંદર સર્વિંગ નામનો એક ભાગ આવે છે, જેનો મુખ્ય હેતુ શું છે? તો આન્સર આવશે કે ડી, પ્રોટેક્ટ આર્મરિંગ
ફ્રોમ એટમોસ્ફિયર કન્ડિશન, એના અંદર જે આર્મરિંગનો જે ભાગ હોય છે તે તાર હોય છે, તે તારના ઉપર વાતાવરણની કોઈ અસર ના થાય, કાટ ના લાગે, ભેદ ના લાગે, તો તેનાથી સુરક્ષિત એટલે કે તેનાથી પ્રોટેક્શન માટે આપણે સર્વેઇંગનો ઉપયોગ કરીએ છીએ. સર્વેઇંગના લેયરથી શું થશે કે જે આર્મરિંગ છે તેના ઉપર એટમોસ્ફિયરની કોઈ અસર થશે નહીં. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વિચ કેબલ લેઇંગ મેથડ ઇઝ યુઝડ ઇન જનરેટિંગ સ્ટેશન? કે જનરેશન જે સ્ટેશન હોય છે ત્યાં કેબલને લઈ જવા માટે બરાબર કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? બરાબર, તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની. એનો આન્સર આવશે રેક ઇન એર, આન્સર આવશે બી, હવામાં રહેલા રેક્સ. બરાબર, એટલે તમે જ્યારે જનરેશન સ્ટેશનમાં જશો ત્યારે તમારે ઉપર જે છત હોય છે, બરાબર, જે ફ્લોરિંગ હોય છે તે ફ્લોરિંગના અંદર તમારે ચેનલો મારેલી દેખાશે, એટલે કે રેક મૂકેલા દેખાશે. એ રેકમાંથી ત્યારે ત્યાં આગળ કેબલને લઈ જવામાં આવે છે. જ્યારે બીજી બધી જગ્યાએ ક્યાં હોય છે, અંડરગ્રાઉન્ડ હોય છે યા તો ડક્ટના અંદર હોય છે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વોટ ઇઝ ધ ઇફેક્ટ ઓફ ઇલેક્ટ્રિક કરંટ ઓન નિયોન લેમ્પ? કે નિયોન લેમ્પ પર ઇલેક્ટ્રિક કરંટની અસર શું થાય છે? કે જ્યારે નિયોન લેમ્પ ચાલુ કરવામાં આવે છે તો એ ઇલેક્ટ્રિકલ સપ્લાયના લીધે એ નિયોન લેમ્પ પર શું અસર થાય છે? તો આન્સર આવશે ડી, ગેસ આયોનાઇઝેશન ઇફેક્ટ. તો તેના અંદર શું થાય છે, ગેસ જનરેટ થાય છે, ગેસનું આયોનાઇઝેશન થાય છે. બરાબર, કે જ્યારે નિયોન લેમ્પમાંથી ઇલેક્ટ્રિકલ સપ્લાયને આપણે પસાર કરીએ છીએ ત્યારે, તો વસ્તુ યાદ રાખવાનું કે જ્યારે પણ નિયોન લેમ્પને ઇલેક્ટ્રિસિટીથી ઓન કરવામાં આવે, જ્યારે ઇલેક્ટ્રિસિટી તેના સંપર્કમાં આવે તો તેના અંદર શું થશે, ગેસનું આયોનાઇઝેશન થશે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે કે, વિચ ઇલેક્ટ્રિકલ ડિવાઇસ ઇઝ ધ કોર્સ એસેસ કરંટ પ્રોટેક્શન? કે જે આપણી બરછટ અતિરેક કરંટની જે સુરક્ષા છે તે કયા વિદ્યુત ઉપકરણ દ્વારા કરવામાં આવે છે? કે આપણી જે એસેસ કરંટની જે લિમિટ હોય, એસેસ કરંટની લિમિટને બચાવવા માટે, એ લિમિટ સુધી કરંટથી બચવા માટે આપણે રિવાયરેબલ ફ્યુઝનો ઉપયોગ કરીએ છે. આ એનું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે જ્યારે પણ કોરોસ એસિસ કરંટ પ્રોટેક્શનની વાત કરવામાં આવે ત્યારે રિવાયરેબલ ફ્યુઝનો જ ઉપયોગ કરવામાં આવશે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે કે, વિચ ટાઈપ્સ ઓફ જોઈન્ટ ઇઝ યુઝ ફોર એક્સટેન્ડિંગ ધ લેન્થ ઓફ કન્ડક્ટર ઇન ઓવરહેડ લાઇન્સ? કે જ્યારે ઓવરહેડ લાઇનના અંદર જે કન્ડક્ટર એટલે કે જે વાહક હોય છે તે વાહકની લંબાઈને આપણે વધારવી હોય તો તે વધારવા માટે કયા પ્રકારનો જોઈન્ટનો ઉપયોગ થાય છે? તો આન્સર આવશે વેસ્ટર્ન યુનિયન જોઈન્ટ. કે વેસ્ટર્ન યુનિયન જોઈન્ટનો ઉપયોગ કરીને આપણે ઓવરહેડ લાઇનમાં જે કેબલ હોય છે તે કેબલની લેન્થ વધારી શકીએ છે. બરાબર, લેન્થને વધારવાનો મતલબ શું કે બે કેબલના છેડાઓને જોઈન્ટ મારવાથી. હવે બે કેબલના એન્ડને જોઈન્ટ મારવા હોય તો તેના માટે આપણે વેસ્ટર્ન યુનિયન જોઈન્ટનો ઉપયોગ કરીશું. હંમેશા યાદ રાખવાનું, ઓવરહેડ લાઇનમાં જે જોઈન્ટ મારવામાં આવે, બરાબર, કેબલની બે કેબલને ભેગા કરવા માટે તો વેસ્ટર્ન યુનિયન જોઈન્ટથી મારવાનું. નેક્સ્ટ છે, વિચ ટાઈપ ઓફ સોલ્ડરિંગ ફ્લસ ઇઝ યુઝડ ફોર સોલ્ડરિંગ એલ્યુમિનિયમ કન્ડક્ટર? કે એલ્યુમિનિયમના વાહક માટે કયા પ્રકારનો સોલ્ડરિંગ પ્રવાહનો ઉપયોગ થાય છે? કે આપણે કયા પ્રકારના સોલ્ડરિંગ એલ્યુમિનિયમના કન્ડક્ટરને સોલ્ડરિંગ કરવા માટે કયા પ્રકારનો ફ્લક્સ યુઝ કરીશું? તો આન્સર આવશે કેરલાઇટ. બરાબર, કે જે કેરલાઇટ છે તેની મદદથી તેના આપણે શું કરીશું, સોલ્ડરિંગ કરી શકીશું. શાના ઉપર? તો કે એલ્યુમિનિયમ કન્ડક્ટર પર. જ્યારે પણ એલ્યુમિનિયમ કન્ડક્ટર પર સોલ્ડરિંગ કરવામાં આવશે તો ત્યાં કેરલાઇટનો ઉપયોગ કરવામાં આવશે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે કે, વોટ ઇઝ ધ ઇફેક્ટ ઓન મોલ્ટન સોલ્ડર ડ્યુ ટુ રિપીટેડ મેલ્ટિંગ? કે વારંવાર જો પીગળવાના કારણે પીગળેલા સોલ્ડર પર શું અસર પડે છે? એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યારે એક જગ્યાએ સોલ્ડરિંગ કરી દીધા પછી બીજી વાર તે જગ્યાએ જો સોલ્ડરિંગ ફરી વારંવાર કરવામાં આવે તો તેના લીધે શું ખામી આવી શકે છે? તો આન્સર આવશે ટીન કન્ટેન્ટ રિડ્યુસ. કે જેના ઉપર જે ટીન કન્ટેન્ટ એટલે કે જેના ઉપર જે આપણો જે વાયર, જે સોલ્ડરિંગ મટીરિયલ લાગેલું હશે તે મટીરિયલ ત્યાંથી શું થઈ જશે, ઓછું થઈ જશે. કેમકે ગરમ થવાના લીધે તે તેની જગ્યા પરથી સરકી જશે એટલે કે નીકળી જશે. તેના લીધે ટીનની કન્ટેન્ટ હશે એટલે કે જે
ટિન્ટનો જે જથ્થો હશે એ સુધી હશે ઘટી જશે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વિચ મેથડ ઓફ કેબલ લેઇંગ ઇઝ સુટેબલ ફોર કન્જસ્ટેડ એરિયા. કન્જસ્ટેડ એરિયા એટલે કે ગીચતાવાળો વિસ્તાર. તો જ્યાં ગીચતાવાળો વિસ્તાર હોય ત્યાં આગળ કેબલને લેઇંગ કરવું હોય, ત્યાંથી કેબલને લઈ જવો હોય, તો તેના માટે આપણે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો આન્સર આવશે બી, ડક્ટ પાઇપ્સ. કે ડક્ટ પાઇપનો ઉપયોગ કરીને આપણે જ્યાં સૌથી વધારે ગીચતા હોય એટલે કે સ્પેસ ઓછી હોય બરાબર, તો ત્યાં આપણે ડક્ટ પાઇપનો ઉપયોગ કરીને ડક્ટમાંથી કેબલને લેઇંગ કરાવી શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન્સ વિશે વાત કરીએ તો તે છે કે, વિચ પાર્ટ ઓફ ધ અન્ડરગ્રાઉન્ડ કેબલ ઇઝ પ્રોટેક્ટિંગ ધ મેટલિક શીટ અગેન્સ્ટ કોરોઝન. કે ભૂગર્ભ કેબલમાં કયો ભાગ કાર્ટ સામે મેટાલિક આવરણને સુરક્ષિત કરી રહ્યો છે? કે મેટલ કેબલનો કયો ભાગ છે જે મેટલને કાર્ટથી બચાવે છે? તો આન્સર આવશે બેડિંગ. જે બેડિંગનો જે બેડિંગ પાર્ટ છે કેબલના અંદર, જે બેડિંગ હોય છે એ બેડિંગ શું કરશે કે આપણા કંડક્ટરને કાટ લાગવાથી બચાવશે. એટલે કે વાતાવરણમાં જે ભેજ રહેલો હશે એ ભેજ સામે શું આપશે? રક્ષણ આપશે. તે ભેજને કંડક્ટર સુધી પહોંચવા દેશે નહીં, જેથી કંડક્ટર પર શું ના થાય, કાટ ના લાગે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વાય ધ સોલ્ડરિંગ આયર્ન મસ્ટ બી કેપ્ટ ઇન ટુ અ સ્ટેન્ડ ડેટ નોટ ઇન યુઝ વાઇલ સોલ્ડરિંગ. કે સોલ્ડરિંગ કરતી વખતે જ્યારે આપણે સોલ્ડરિંગ આયર્નનો યુઝ ન કરતા હોય ત્યારે તેને સોલ્ડરિંગ આયર્નના સ્ટેન્ડમાં કેમ મૂકવામાં આવે છે? તેનું રીઝન એ જ છે કે શું ના થાય, કે જવાબ આવશે એ, ઇટ પ્રિવેન્ટ્સ બર્ન્સ એન્ડ ફાયર. કે કઈ વસ્તુ બળી ના જાય, યા તો ફાયર એટલે કે આગ ના લાગે બરાબર, તે માટે આપણે શું કરીશું, તેને આપણે જે સોલ્ડરિંગ આયર્નનો સ્ટેન્ડ હશે તેના અંદર આપણે મૂકીશું બરાબર. તો આ વસ્તુ યાદ રાખવાની કે સોલ્ડરિંગ આયર્નને સ્ટેન્ડમાં મૂકવાનું રીઝન શું છે, કે આગ ના લાગે અને કોઈ વસ્તુ બળી ન જાય તે માટે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વિચ ટાઈપ્સ ઓફ ફાયર જોઈન્ટ ઇઝ ફાઉન્ડ ઇન ધ જંકશન બોક્સ. કે જંકશન બોક્સમાં કયા પ્રકારના વાયર જોઈન્ટ જોવા મળે છે? જંકશન બોક્સ આવતી જ્યાં એક કરતાં વધારે વાયર્સ ભેગા થતા હોય ત્યાં આગળ જો આપણે જોઈન્ટ મારવું હોય તો એ જોઈન્ટ માટે આપણે કયું જોઈન્ટ મારીશું? તો કે રેડ ટેલ જોઈન્ટ, એટલે કે સી, કે રેડ ટેલ જોઈન્ટની મદદ જંકશન બોક્સમાં આપણે જોઈન્ટ કરીશું. આ વસ્તુ યાદ રાખવાની કે જે જગ્યાએ જંકશન આવતું હોય, જ્યાં જંકશન બનાવેલું હોય, કે જ્યાં એક કરતાં વધારે કેબલ ભેગા થતા હોય, જો એવી જગ્યાએ જોઈન્ટ મારવાનું હોય તો તે જોઈન્ટ હંમેશા રેડ ટેલ મેથડથી જોઈન્ટ મારવું જોઈએ. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વોટ ઇઝ ધ યુઝ ઓફ બ્રિટાનિયા ટી જોઈન્ટ. કે બ્રિટાનિયા ટી જોઈન્ટની જે મેથડ છે તે જોઈન્ટથી જો કોઈ જોઈન્ટ માર્યો હોય તો તે એવા જોઈન્ટનો ઉપયોગ આપણે ક્યાં કરવો જોઈએ, કઈ જગ્યાએ કરવો જોઈએ? તો તેનો આન્સર આવશે ડી, ટેપિંગ ધ સર્વિસ કનેક્શન ફ્રોમ ઓવરહેડ લાઇન. કે જે ઓવરહેડ લાઇન જતી હોય અને એ ઓવરહેડ લાઇનમાંથી જો તમારે સર્વિસ લાઇન જોઈતી હોય તે સર્વિસ લાઇન માટે આપણે બ્રિટાનિયા ટી જોઈન્ટનો ઉપયોગ કરવો પડે. જો ઓવરહેડ લાઇનમાંથી આપણે સપ્લાય લેવો હોય તો એ સપ્લાય લેવા માટે તમારે ત્યાં બ્રિટાનિયા ટી જોઈન્ટની મેથડથી તમારે તે વાયર પર કનેક્શન કરવું પડશે. તો હંમેશા જ્યારે ઓવરહેડ લાઇનમાંથી સર્વિસ લાઇનમાં સપ્લાય લેવો હોય તો તેના માટે બ્રિટાનિયા ટી જોઈન્ટ કરવું. નેક્સ્ટ છે, વિચ ટાઈપ્સ ઓફ સોલ્ડરિંગ મેટર ઇઝ યુઝ ફોર સર્વિસિંગ એન્ડ રિપેરિંગ વર્ક. કે સર્વિસિંગ અને જ્યારે રિપેરિંગ કરવાનું હોય તો ત્યાં કયા પ્રકારની સોલ્ડરિંગ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો આન્સર આવશે સોલ્ડરિંગ વિથ સોલ્ડરિંગ ગન. કે સોલ્ડરિંગ ગનની મદદથી જે સોલ્ડરિંગ થતું હોય એ સોલ્ડરિંગ પદ્ધતિનો ઉપયોગ આપણે સર્વિસિંગ અને રિપેરિંગ કામ કરતી વખતે જો સોલ્ડરિંગ કરવાની જરૂર પડે તો ત્યાં આપણે તે પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. એટલે કોઈપણ વસ્તુનું સર્વિસિંગ એટલે કે આપણે સર્વિસ કરવાની હોય અને રિપેરિંગ કરવાની હોય અને જો ત્યાં તમારે સોલ્ડરિંગ કરવાની જરૂર પડે તો ત્યાં તમારે સોલ્ડરિંગ ગનની મદદથી જ કરવું જોઈએ. નેક્સ્ટ છે, વોટ ઇઝ ધ યુઝ ઓફ ડીપ સોલ્ડરિંગ મેથડ. કે ડીપ સોલ્ડરિંગ પદ્ધતિનો ઉપયોગ શું છે? આપણે આગળ જોયું હતું કે કઈ જગ્યાએ ડીપ સોલ્ડરિંગ કરવામાં આવે છે, કે પીસીબીના ઉપર. એટલે આન્સર શું આવશે, કે સોલ્ડરિંગ મિનિએચર કમ્પોનન્ટ્સ ઓન પીસીબી.
કે જે પીસીબી હોય, પીસીબી શું હોય કે જેના ઉપર ઇલેક્ટ્રોનિક ડિવાઇસ લાગેલા હોય, જેવા કે રેઝિસ્ટન્સ, કેપેસિટર, ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર, આવા જે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે જેના ઉપર ફિટ કરીને સોલ્ડરિંગ કરવામાં આવે તેને આપણે પીસીબી કહીએ છીએ. તેવા પીસીબી પર સોલ્ડરિંગ કરવા માટે ડીપ સોલ્ડરિંગની જરૂર પડે છે. નેક્સ્ટ છે, વિચ ઇન્સ્યુલેટિંગ મટીરિયલ ઇઝ યુઝ એઝ હોટ પોરિંગ કમ્પાઉન્ડ ફોર મેકિંગ જોઈન્ટ્સ ઇન અંડરગ્રાઉન્ડ કેબલ, કે કઈ ઇન્સ્યુલેટિંગ સામગ્રીનો ઉપયોગ ગ્રાઉન્ડ કેબલમાં સાંધા બનાવવા માટે ગરમ રેડતા કમ્પાઉન્ડ તરીકે થાય છે. તો તેનો આન્સર શું આવશે? એનો આન્સર આવશે કે બિટ્યુમિન કમ્પાઉન્ડ. બિટ્યુમિન્સ કમ્પાઉન્ડનો ઉપયોગ કરીને આપણે શું કરી શકીએ છીએ કે જ્યાં ઇન્સ્યુલેટ ગ્રાઉન્ડ કેબલ હોય તે ગ્રાઉન્ડ કેબલ પર આપણે સોલ્ડરિંગ કરી શકીએ છીએ. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે કે વોટ ઇઝ ધ પર્પઝ ઓફ બેડિંગ ઇન્સ્યુલેટિંગ ઓફ યુજી કેબલ, કે યુજી કેબલના અંદર બેડિંગ ઇન્સ્યુલેશનનો હેતુ શું છે, બેડિંગ કેમ મૂકવામાં આવે છે. તો આપણે આગળ જોયું હતું કે ભેજના કાટ સામે રક્ષણ મેળવવા માટે બેડિંગનો ઉપયોગ થતો હતો, તો સેમ તે જ રીઝન અહીંયા આવશે કે પ્રોટેક્ટ આર્મરિંગ ફ્રોમ એટમોસ્ફિયર કન્ડિશન, પ્રોટેક્ટ ધ મેટાલિક શીટ અગેન્સ્ટ કોરોઝન. બરાબર, સોરી મેં ઉપરનું વાંચ્યું. બરાબર, કાટ સામે મેટાલિક આવરણને સુરક્ષિત કરવા માટે. બરાબર, આગળ આપણે જોયું હતું જ્યારે આપણે કંડક્ટરને કાટથી બચાવવો તેના માટે શું વપરાશે, તો આપણે આગળ આન્સરમાંથી આપણે બેડિંગ વર્ડ આપણો આન્સર બનતો હતો, તે જ પ્રમાણે અહીંયા જે તે આન્સરને અહીંયા ક્વેશ્ચન તરીકે પૂછ્યું અને શું પૂછ્યું કે બેડિંગનો યુજી કેબલમાં શું ઉપયોગ થાય છે, તો આપણે આન્સર આપ્યો કાટથી બચાવવા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિચ ટેસ્ટ ઇઝ કન્ડક્ટેડ ટુ લોકેટ ધ ફોલ્ટ્સ ઇન યુજી કેબલ, યુજી કેબલ્સમાં ખામી શોધવા માટે કયા ટેસ્ટ લેવામાં આવે છે. તો તેનો આન્સર આવશે લૂપ ટેસ્ટ, કે લૂપ ટેસ્ટની મદદથી આપણે યુજી કેબલના અંદર ખામી શોધી શકીએ છીએ, કે યુજી કેબલમાં જ્યારે પણ ફોલ્ટ થશે તો એ ફોલ્ટ શોધવા માટે આપણે શું કરવું પડશે, લૂપ ટેસ્ટ કરવા પડશે. જે લૂપ ટેસ્ટ તમે થિયરીમાં ભણ્યા હશો અને તેમાં જુદી જુદી મેથડથી જુદા જુદા ફોલ્ટ શોધી શકાય છે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વિચ ટાઈપ્સ ઓફ જોઈન્ટ ઇઝ યુઝડ ઇન ઓવરહેડ લાઇન ફોર હાઈ ટેન્સાઇલ. બરાબર, કે ઉચ્ચ તાણ એટલે કે ખેંચાણ માટે ઓવરહેડ લાઇનમાં કયા પ્રકારના જોઈન્ટનો ઉપયોગ થાય છે. આપણે આગળ જોયું હતું કે ઓવરહેડ લાઇનમાં લંબાઈ વધારવા માટે કયા પ્રકારનો જોઈન્ટ વપરાય છે, તો કે વેસ્ટર્ન યુનિયન જોઈન્ટ. તો તે જ અહીંયા જ્યારે ખેંચાણ વધારે હશે તો તે માટે આપણે વેસ્ટર્ન યુનિયન જોઈન્ટનો ઉપયોગ કરીશું. એટલે ટૂંકમાં કે જ્યારે પણ ઓવરહેડ લાઇનની વાત આવે અને ઓવરહેડ લાઇનમાંથી જો જોઈન્ટ મારવાના આવે ઓવરહેડ લાઇનમાં, તો તમારે કયો જોઈન્ટ મારવો પડશે, વેસ્ટર્ન યુનિયન જોઈન્ટ. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વોટ ઇઝ ધ રીડિંગ ઓફ ધ માઇક્રોમીટર, માઇક્રોમીટરનું રીડિંગ શું છે, માઇક્રોમીટરના અંદર બરાબર જે સ્કેલ હોય છે તે સ્કેલ શું છે. તમારે ફિગરમાં દર્શાવેલ છે તે ફિગરના અંદર જે રીડિંગ દર્શાવેલ છે તે રીડિંગ આપણે મેઝર કરવાનું છે. તો નીચે આપેલા ઓપ્શનમાંથી તમારી ફિગરમાં જે રીડિંગ છે તે રીડિંગ છે સી 4.55 mm. બરાબર, ચાર સ્કેલ દેખાય છે, 0 થી 4, એટલે એ 4, અને એના પછી જે બાજુમાં જે 5 દેખાય છે તો એ પોઈન્ટ પછીનો દર્શાવે છે, એટલે એને રીડિંગ લખાશે 4.55 mm. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે કે વિચ મેથડ ઓફ સોલ્ડરિંગ ઇઝ યુઝ ફોર રિપેરિંગ ધ વિહિકલ બોડી, કે વાહનના બોડીના આપણે જ્યારે સમારકામ એટલે કે મેન્ટેનન્સ યા કંઈ કોઈ પણ ખામી આવી કે જે પણ હોય, જો ત્યારે વાહનના બોડીના અંદર આપણે શોલ્ડરિંગ કરવાનું હોય તો તે કઈ પદ્ધતિથી કરવામાં આવે છે. બરાબર, તો તેના માટે જે નીચે ઓપ્શન આપેલા છે તે ઓપ્શનમાંથી કરેક્ટ આન્સર આવશે કે શોલ્ડરિંગ વિથ અ ફ્લેમ, ફ્લેમ એટલે કે આગ. તો જે આગવાળું શોલ્ડરિંગ હોય કે જેના અંદરથી આગ ઉત્પન્ન થાય અને તેની મદદથી જે શોલ્ડરિંગ કરવામાં આવે તે પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે વાહનના બોડીને શોલ્ડરિંગ માટે ઉપયોગ કરી શકીએ છીએ. નેક્સ્ટ છે, વોટ ઇઝ ધ એડવાન્ટેજ ઓફ સ્ટાન્ડર્ડ કન્ડક્ટર ઓવર સોલિડ કન્ડક્ટર,
એટલે સોલિડ વાહક કરતાં સ્ટાન્ડર્ડ વાહક ઉપરનો ફાયદો શું છે, કે સ્ટાન્ડર્ડ વાહકના અંદર એવો તો શું એડવાન્ટેજ છે, ફાયદો છે કે તે સોલિડ વાહક કરતાં સારો છે? તો તેનો આન્સર આવશે તે મોર ફ્લેક્સિબલ છે. આન્સર આવશે બી, વધુ ફ્લેક્સિબલ. એટલે તે શું હોય છે, સ્મૂથલી ફ્લેક્સિબલ, એટલે કે વળી શકે, બરાબર હલનચલન કરી શકે તેવું હોય છે. જ્યારે સોલિડ વાહક હોય છે તે એકવાર જે સ્થિતિમાં તમે એને ગોઠવો તે સ્થિતિમાં જ રહેશે, ત્યારબાદ તે પોતાની પોઝિશન ચેન્જ કરી શકશે નહીં. જ્યારે તે સ્ટાન્ડર્ડ વાયર હશે તે એટલો ફ્લેક્સિબલ હશે કે તમે તેને જ્યારે કોઈ પાઇપમાંથી ધક્કો મારશો તો તે તેની જાતે વળાંક લઈ લેશે. નેક્સ્ટ છે, વોટ ઇઝ ધ કરંટ કેપેસિટી ઓફ ધ સોલ એમ્પિયર કેબલ ઇફ ઇટ ઇઝ પ્રોટેક્ટેડ બાય કોરસ એસિસ કરંટ પ્રોટેક્શન. કે જો સોલ એમ્પિયર કેબલની કરંટ ક્ષમતા હોય અને જો તે બળછટ અતિરિક્ત વર્તમાન સુરક્ષા દ્વારા સુરક્ષિત હોય તો તેની કરંટ કેપેસિટી કેટલી હોય? તો તેનો આન્સર શું આવશે, 13 એમ્પિયર. કે તેની આપણે જે કરંટ કેપેસિટી છે એ આપણે 13 એમ્પિયર રાખીશું, અને તે માટે આપણે જે રિવાઇરેબલ ફ્યુઝ હશે તેના અંદર, ફ્યુઝના અંદર જે વાયર કનેક્ટ કરીશું તે વાયર 13 એમ્પિયર માટેનો કનેક્ટ કરીશું. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે કે વોટ ઇઝ ધ ડિસએડવાન્ટેજ ઓફ સોલિડ કન્ડક્ટર કમ્પેર ટુ સ્ટાન્ડર્ડ કન્ડક્ટર. કે હવે સ્ટાન્ડર્ડ કન્ડક્ટરના કમ્પેરિઝનમાં આપણો જે સોલિડ કન્ડક્ટર છે તેના અંદર શું ડિસએડવાન્ટેજ છે? તો એ જ વસ્તુ જે આપણે આગળ વાત કરી કે શું, લેસ ફ્લેક્સિબિલિટી. આગળ આપણે સ્ટાન્ડર્ડ વાયરનો ફાયદો જોયો હતો, અહીંયા આપણે સોલિડ વાયરનો ડિસએડવાન્ટેજ જોઈએ. તો સોલિડ વાયર માટે તે ડિસએડવાન્ટેજ થશે ફ્લેક્સિબિલિટી, અને સ્ટાન્ડર્ડ વાયર માટે તે એડવાન્ટેજ થશે, એટલે કે ફાયદો બનશે, બરાબર. એટલે લેસ ફ્લેક્સિબિલિટી તેનો કરેક્ટ આન્સર આવશે, બરાબર. કારણ કે તે ઇઝીલી વળી શકે તેવું હોય છે, જ્યારે સોલિડ ઇઝીલી વળી શકતો નથી તો તેનો ગેરફાયદો બનશે. નેક્સ્ટ છે, વિચ ટાઈપ્સ ઓફ જોઈન્ટ ઇઝ યુઝડ ઇન ઓવરહેડ લાઇન ફોર એક્સટેન્ડિંગ ધ લેન્થ ઓફ વાયર. આ જ ક્વેશ્ચન આગળ આવી ગયો કે જ્યારે ઓવરહેડ લાઇનમાં આપણે બે કેબલની લંબાઈ વધારવી હોય તો તેના માટે કયા પ્રકારનો જોઈન્ટ મારવામાં આવશે? તો આન્સર શું આવશે, આપણે વેસ્ટર્ન યુનિયન જોઈન્ટનો ઉપયોગ કરીશું. વેસ્ટર્ન યુનિયન જોઈન્ટની મદદથી આપણે કેબલની લંબાઈ વધારી શકીશું. ક્યાં? ઓવરહેડ લાઇનના અંદર. કે જ્યારે પણ ઓવરહેડ લાઇનની લંબાઈ વધારવાની હોય તો બે વાયરને કનેક્ટ કરવા માટે વેસ્ટર્ન યુનિયન જોઈન્ટની મેથડથી જોઈન્ટ કરવામાં આવશે. નેક્સ્ટ જે છે તે છે, વોટ ઇઝ ધ કોઝિસ ફોર કોલ્ડ શોલ્ડર ડિફેક્ટ ઇન સોલ્ડરિંગ. કે સોલ્ડરિંગ કરતી વખતે કોલ્ડ શોલ્ડર ઇફેક્ટ, બરાબર, નું ખામી કઈ રીતના જનરેટ થાય છે, યા તો ખામી થવાનું કારણ શું છે, એ ખામી ક્યારે થાય, આપણે એવું શું કરીએ, એવું કેવું સોલ્ડરિંગ કરીએ કે જેના લીધે એ ખામી ઉત્પન્ન થશે? તો આન્સર આવશે એક્સેસિવ હીટિંગ, કે ઇનસફિશિયન્ટ હીટિંગ. એટલે જો એને પૂરતું હીટિંગ ન મળતું હોય, સોલ્ડરિંગ કરવા માટે જેટલા હીટિંગની જરૂર પડે તેટલું હીટિંગ જો ન મળતું હોય તો શું થશે, એના લીધે આપણે કોલ્ડ સોલ્ડરિંગની ખામી ઉત્પન્ન થશે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વિચ ઇઝ ધ એક્ઝામ્પલ ફોર કોરોઝ એસિસ કરંટ પ્રોટેક્શન. કે કોરોઝ એસિસ કરંટ પ્રોટેક્શનનું ઉદાહરણ શું છે? નીચે આપેલા ડિવાઇસમાંથી કયું ડિવાઇસ એ કોરોઝ એસિસ કરંટ પ્રોટેક્શનનું ઉદાહરણ બને છે? તો આન્સર શું આવશે, રિવાયરેબલ ટાઈપ ફ્યુઝ યુનિટ ડી, બરાબર. કે રિવાયરેબલ ટાઈપ ફ્યુઝ યુનિટ એ ઉદાહરણ છે કોનું? તો કે કોરોઝ એસિસ કરંટ પ્રોટેક્શન. કે કરંટ પ્રોટેક્શન સામે, બરાબર, જે સાધન વપરાય છે તે સાધનમાં કયું આવશે, રિવાયરેબલ ટાઈપ ફ્યુઝ યુનિટ. કે જેના અંદર જ્યારે ફ્યુઝ ઉડી ગયા પછી જે તાર હોય એ તાર આપણે બદલી શકીએ છીએ. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે તે છે, વિચ કન્ડક્ટર્સ આર યુઝ ફોર ડિસ્ટ્રીબ્યુશન લાઇન્સ. કયા કન્ડક્ટરનો ઉપયોગ વિતરણ લાઇન માટે થાય છે? તો તે કન્ડક્ટરનું નામ આવશે બેર કન્ડક્ટર. તેને કયો કન્ડક્ટર કહેવામાં આવશે? બેર કન્ડક્ટર. કે જ્યારે પણ ઓવરહેડ લાઇનમાંથી ડિસ્ટ્રીબ્યુશન લાઇન આપવી હોય તો તેના માટે બેર કન્ડક્ટરનો ઉપયોગ થશે. બેર કન્ડક્ટર એટલે કે નાંગો
તાર એટલે કે ઇન્સ્યુલેશન વગરનો તાર. જો આપણે આપણા ઘરના બહાર જોશો તો તમારા થાંભલા પર જે કેબલ જતા હશે એ ખુલ્લા હશે, એના ઉપર કોઈ જાતનું ઇન્સ્યુલેશન નહીં હોય, તો તેવા કેબલને આપણે બેર કન્ડક્ટર કહીએ છીએ. તો જ્યારે પણ ડિસ્ટ્રીબ્યુશન લાઇન આપવાની હોય તેના માટે બેર કન્ડક્ટર વપરાશે. તો આમ આપણે અહીંયા આગળ સેમેસ્ટર 1ના મોડ્યુલ 2ના લેવલ 3ના લેવલ 2ના MCQ વિશે જાણ્યા, હવે આપણે લેવલ 3ના MCQ વિશે ચર્ચા કરીશું. તો ધ્યાન આપજો લેવલ 3ના MCQ વિશે, દરેક MCQને સમજવાનો પ્રયત્ન કરજો, અને જો કંઈ અસમજણ હોય તો તમે ડિફિકલ્ટી તરીકે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. લેવલ 3નો જે પહેલો MCQ છે તે છે કે વિચ ટાઈપ ઓફ ફોલ્ટ ઓફ યુઝી કેબલ કેન બી લોકેટેડ બાય ધીસ લૂપ ટેસ્ટ, કે નીચે દર્શાવેલ ફિગરના અંદર જે લૂપ ટેસ્ટ દર્શાવેલ છે તે દ્વારા આપણે યુજી કેબલના અંદર કયા પ્રકારનો ફોલ્ટ શોધી શકીએ છે. બરાબર, તો નીચે ફિગર દર્શાવેલ છે, એ ફિગર મુજબ નીચે આપેલા જે ફોલ્ટ છે એ ફોલ્ટમાંથી આપણે શોર્ટ સર્કિટ ફોલ્ટ, એટલે કે આન્સર આવશે બી, શોર્ટ સર્કિટ ફોલ્ટ આપણે શોધી શકીએ છીએ. સાના અંદર યુજી કેબલમાં, અને તે કોની મદદથી, કે લૂપ ટેસ્ટની મદદથી, કે લૂપ ટેસ્ટની મદદથી યુજી કેબલના અંદર શોર્ટ સર્કિટ દ્વારા થયેલો ફોલ્ટ આપણે શોધી શકીએ છીએ. બીજો જે ક્વેશ્ચન છે તે છે વોટ વિલ હેપન ટુ PVC ઇન્સ્યુલેશન ઇન કેબલ કેરીઝ એસિસ કરંટ કન્ટિન્યુઅસલી ફોર લોંગ પીરિયડ, કે લાંબા સમય સુધી જ્યારે કરંટ એક સરખો વાહકમાંથી પસાર થતો હોય અને તેની કરંટ કેપેસિટી કરતાં વધારે હોય તો તેના લીધે શું થઈ શકે છે. તો આન્સર શું આવશે કે ડી, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ડિક્રીઝ, કે તેનું જે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ હશે બરાબર એ ધીમે ધીમે ડિક્રીઝ થતું જશે. જો તેનું ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ પહેલાં 1 MΩ હશે તો તે ડિક્રીઝ થતાં થતાં GΩમાં આવશે, ત્યારબાદ ઓમમાં આવશે, અને એક ટાઈમ એવો આવશે જ્યારે એનું ઇન્સ્યુલેશન ડેમેજ થઈ જશે. નેક્સ્ટ જો ક્વેશ્ચન છે તે છે વોટ ઇઝ ધ ફોલ્ટ ઓફ યુજી કેબલ આઇડેન્ટિફાઈડ ઇન ધ સર્કિટ, નીચે જે સર્કિટ દર્શાવેલ છે એમાં યુજી કેબલની કઈ ખામી ઓળખાવવામાં આવે છે. બરાબર, તો આ સેમ ક્વેશ્ચન્સ આગળના જેવો છે, બરાબર તે જ ક્વેશ્ચન અહીંયા ફરી પૂછ્યો છે, ફિગર બતાવ્યું છે, અને ફિગરમાં એવું પૂછ્યું છે કે યુજી કેબલના અંદર નીચે આપેલા ફોલ્ટમાંથી, એટલે કે ખામીમાંથી કઈ ખામી તમે આ ફિગર પ્રમાણે ઢૂંઢી શકો છો. તો આન્સર શું હશે, શોર્ટ સર્કિટ ફોલ્ટ. બરાબર, આ સર્કિટનું નામ છે લૂપ ટેસ્ટ. આગળ લૂપ ટેસ્ટનો ઉલ્લેખ કર્યો હતો, અહીંયા લૂપ ટેસ્ટનો ઉલ્લેખ કર્યો નથી. ક્વેશ્ચનમાં ફક્ત ફિગર દર્શાવી છે અને પૂછવામાં આવ્યું છે કે યુજી કેબલના અંદર આ ફિગર પરથી તમે કયો ફોલ્ટ શોધી શકો છો. તો આન્સર આવશે શોર્ટ સર્કિટ ટેસ્ટ. નેક્સ્ટ ક્વેશ્ચન છે વોટ હેપન્સ ટુ ધ વોલ્ટ મીટર ઇફ ઇટ ઇઝ કનેક્ટેડ એઝ એન એ મીટર, જો વોલ્ટ મીટરને તમે એ મીટર તરીકે કનેક્ટ કરો તો શું થશે, એ મીટરના અંદર શું પ્રોબ્લેમ આવશે, તો તે વસ્તુ આપણે દર્શાવવાની છે. તો નીચે આપેલા ઓપ્શનમાંથી કરેક્ટ આન્સર આવશે એ, લો રીડિંગ, એટલે કે તે લો રીડિંગ દર્શાવશે. જો તમે વોલ્ટ મીટરની જગ્યાએ એ મીટરને કનેક્ટ ભૂલથી કરી દીધું તો તેના અંદર શું થશે કે એ જે એ મીટર હશે એ રીડિંગ તો દર્શાવશે પણ તે રીડિંગ એકચ્યુઅલ રીડિંગ કરતાં ઓછું રીડિંગ દર્શાવશે. એટલે કે 10 એમ્પિયર જો રીડિંગ આવવું જોઈએ, તેના અંદર 10 એમ્પિયરનો કરંટ જતો હશે તો તે આપણને 8 એમ્પિયર 7 એમ્પિયર એવો ઓછો કરંટ દર્શાવશે. તો અહીંયા આગળ આપણે આમ આજના આ વિડીયો સેક્શનના અંદર બરાબર પહેલા વર્ષના મોડ્યુલ 3ના MCQ એટલે કે ઓબ્જેક્ટિવ વિશે ચર્ચા કરી. આશા કરું છું દરેક ઓબ્જેક્ટિવ દરેક MCQ તમારે સમજમાં આવી ગયો હશે. જો કોઈ જગ્યાએ અસમજણ હોય યા ડિફિકલ્ટી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. આપણે આજે જોઇન્ટ્સ અને સોલ્ડરિંગ અને યુજી કેબલ પરના લેશનના MCQ વિશે જોયું. નવા મોડ્યુલના MCQ સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો. વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્ત અને યાર સાથે તેને ખૂબ શેર કરજો, અને જો તમારે કોઈ પણ અસમજણ યા ડિફિકલ્ટીઝ હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને નોટિફિકેશન મેળવવા માટે ઓલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. અહીંયા વિડીયોનો અંત કરીએ છીએ. નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.